फ्रेंड्स, आई एम डॉक्टर नेहल साधु एंड टुडे इज संडे बोनांजा। आज हूँ बे डॉक्टर साथे बात करी रहो छू, बैक टू बैक। डॉक्टर हेतल परिख फिटनेस माटे बात करी, नाउ माय फ्रेंड, माय गुड फ्रेंड डॉक्टर रवि वछानी इज फ्रॉम रिचमोंड वर्जीनिया। ही इज डायरेक्टर ऑफ गैस्ट्रो एंट्रोलॉजी फेलोशिप। ही इज ऑल्सो एसोसिएट प्रोफेसर इन मेडिसिन एंड ही इज फ्रॉम वर्जीनिया कॉमनवेल्थ यूनिवर्सिटी and health system. So welcome Ravi to our unique talk show DNS talk. Thank you Nehal bhai, and it's a pleasure to be with you, and thank you for all this time, effort and energy you put in starting this platform. I believe the physician from different specialty, different countries are there, it's a very good platform to share our experiences and probably learn from each other in this difficult time. So good job. જુદી જુદી સ્પેશિયલિટી ના જુદા જુદા સ્ટેટ માં લોકો સાથે વાત કરે તો ડિફરન્ટ એક્સપિરિયન્સ, પણ આઈ થિંક વી આર પ્રોબ્લી ઓલ ઇન ધ સેમ બોટ. It's a roller coaster, lot of ups and downs. Every week, if not necessarily every day, there are new guidelines, new hospital policies, and navi studies to keep up with. And probably, I think it's a confusing time for all of us. Then, timeline pramane baat karu, so I think in New York ma early May ma chalu thai gala a lot of cases. They started realizing ke, you know, if you don't take it seriously, then we are in trouble. એટલે અમારે કદાચ થર્ડ વીક ઓફ મે માં અમારા સ્ટેટ માર્ચમાં થર્ડ વીક ઓફ માર્ચ લોકડાઉન, પાર્શિયલ લોકડાઉન કહેવાય છે કે ચાલુ કર્યું, અને ઇનિશિયલી ફોર અવર ગેસ્ટ્રોએન્ટરોલોજી ઓલ આઉટ પેશન્ટ ક્લિનિકલ અને એન્ડોસ્કોપિક વોલ્યુમ વોઝ કમ્પલસરીલી કટ બાય 80%. એટલે આઈડિયા okay, obviously to protect all healthcare workers and a patient, and at the same time to conserve PPE ke kadach antibiotic je surge aave patient no, so ena mate ghana bada PPE ni zarur pade, and probably we won't have that much of stock koi pan hospital pase probably no to tyare, etle in that ghano badu volume was cut down. Le pachi week later dhime dhime teleclinic chalu thai gayeli, etle tu amara US healthcare માં જો હિસ્ટોરિકલી ટેલી વિઝિટ એટલો બધો ઇઝ નોટ પ્લેઇંગ અ બિગ ઇમ્પોર્ટન્ટ રોલ, કારણ કે આઈ થિંક ધેર આર લોટ ઓફ રેગ્યુલેટરી ઇશ્યુઝ, બિલિંગ એન્ડ કમ્પ્લાયન્સ, પણ બીકોઝ ઓફ અ પેન્ડેમિક જે રેગ્યુલેટરી બોડીઝ છે એ લોકોએ ઘણા બધા રિસ્ટ્રિક્શન અવોઇડ કર્યા કે યુ કેન ગો હેડ એન્ડ ડુ ઇટ. એટલે પ્રોબ્લી ફોર લાસ્ટ ફોર વીક્સ ખાલી અમારી જ હોસ્પિટલમાં નહીં પણ પ્રોબ્લી બધી જગ્યાએ જે ક્લિનિકલ વોલ્યુમ છે મેજોરિટી ઓફ ઇટ ઇઝ ટેલિવિઝિટ રાઇટ નાઉ. યસ યસ. અને ઇનિશિયલ પાર્ટ કે જ્યારે તમે ઇધર ફોર અ ક્લિનિક વિઝિટ કે તમે એન્ડોસ્કોપીમાં કોઈ પણ પ્રોસિજર કરતા હો તો ઇનિશિયલી સિમ્ટમ્સનું તમારે ચેક કરવાનું કે યુ ડોન્ટ હેવ એની ફીવર, કફ, શોર્ટનેસ ઓફ બ્રેથ, અને ટેમ્પરેચર ચેક કરવાનું. અમારા એન્ડોસ્કોપીના જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે વેરી parallel to je OR apne tya OT kahe che ena jevaj, etle badhu volume was only urgent outpatient or inpatient cases were going on, pan out the last 3 week thi have koi pan endoscopy atha to koi pan OR procedure surgery e loko aave pehla 2 divas pehla it's a compulsory to get them tested even if they're asymptomatic. Ane luckily amare university they have obviously a lot of departments, they have built their own testing kits, and I think ghani badhi US my healthcare system ave they are coming up with their own testing, etle test ni ghani badhi test tamne mare ane fast around, etle going forward atyare evu khari ke dhime dhime clinic ane endoscopy athva to inpatient volume badhu open karo ane even asymptomatic patient ne test karo. Obviously, you know, different country need different healthcare system, logistic differences, cultural differences, medical legal liability. Ghanu judu. But I see moving forward, kadach badha country ho,
having more wider availability of a test and a faster turnaround time. Probably that's what they'll focus on. Yes, yes. Nice information, Ravi. Nice information. ખાસ કરીને મારે એ જાણવું હતું કે અમેરિકામાં હાલ કોરોનાની પોઝિશન શું છે. હાલ તો લેક્સ ની અંદર કેસીસ આગળ વધી રહ્યા છે, તો આને પીક લેવલ કહી શકાય કે હજી પીક બાકી છે? એટલે ટુ બી ઓનેસ્ટ વિથ યુ, અમારે હેલ્થ સિસ્ટમમાં વી ગેટ અ મલ્ટીપલ ઈમેલ્સ એવરી વીક અબાઉટ ઘણા બધા એપિડેમિયોલોજિકલ મોડેલ્સ હોય છે કે વોટ ઇઝ એક્સપેક્ટેડ પીક. એટલે હું તમને અમારા વર્જિનિયા સ્ટેટમાં વાત કરું તો ઇટ વોઝ એક્સપેક્ટેડ કે કદાચ મેમાં પીક આવવાનું છે, પણ ધેન મોડલ ચેન્જ. વી આર ઓલરેડી એકચ્યુઅલી ઇધર આર વી આર ઇન અ પીક ઓર વી ઓલરેડી બિયોન્ડ પીક. તમે મોસ્ટ તમે ત્યાં ઇન્ડિયામાં એ સાંભળેલું હશે કે ન્યુયોર્ક વોઝ અનફોર્ચ્યુનેટલી રિયલી હિટ હાર્ડ, કે યુ નો હેલ્થ કેર સિસ્ટમ વોઝ કમ્પ્લીટલી ઓવરવેલ. એ રીતનું હવે નથી. આઈ થિંક થિંગ્સ આર સેટલિંગ ડાઉન. નવા કેસીસ આર સ્લોલી ટેપરિંગ ઓફ, પણ ઓબ્વિયસલી હવે ધ ક્વેશ્ચન ઇઝ કે વોટ ઇઝ ધ નેક્સ્ટ સ્ટેપ. પણ લકીલી આઈ થિંક બધા યુએસમાં બધા સ્ટેટ્સમાં ધીમે ધીમે નંબર ઓફ કેસીસ હેઝ કમ ડાઉન નાઉ, ઇન્કલુડિંગ અમારું પોતાનું સ્ટેટ વર્જિનિયા. રાઈટ રાઈટ. એટલે થેન્ક ગોડ કે યુએસમાં પણ હાલ હવે કટ ડાઉન થઈ રહ્યું છે. જે જે ફ્રેન્ડ્સ આપણને જોઈન કરી રહ્યા છે બધાને હું વેલકમ કરી રહ્યો. પિંકી કુવાડ પણ જોઈ રહ્યો છે. યસ કુવાડ વેલકમ. હેતલ ભારતી ઓલ આર વેલકમ અગેન. હેતલ બેન ભારતી બેન અમારા પ્રીવિયસ ગેસ્ટ હતા જ. દેવ પણ જોઈ રહ્યો છે. યસ અશોકભાઈ અમી બેન પણ જોઈ રહ્યા છે. એન્ડ રીતુ બેન ડોક્ટર રીતુ ભારદ્વાજ એ પણ મારા મોર્નિંગના ગેસ્ટ હતા અને એમની સાથે મેં ઘણી આયુર્વેદ પર વાતો કરી. હિમાંશુભાઈ પણ જોઈન કરી દીધા છે. સો રવિ, મારે ખાસ એ જાણવું છે કે કોરોનાના જે દર્દીઓ તમે જો લોકો જોઈ રહ્યા છો ત્યાં, અથવા તો જે તમારા મેડિસિન ડિપાર્ટમેન્ટ જોઈ રહ્યું છે, એમાં ખાસ સિમ્પટમ્સ કયા જોવા મળે છે, કોમનલી સિમ્પટમ્સ? તમે માર્ચના બિગિનિંગમાં તમે જો તો ઓબ્વિયસલી યુ નો એવરીવન ઇઝ પ્રોબ્લી અવેર નાઉ કે ફીવર, કફ, શોર્ટનેસ ઓફ બ્રેથ, એ બધા ધીસ આર ધ કોમન સિમ્પટમ્સ. ધેર ઇઝ અ હ્યુજ નંબર ઓફ પેશન્ટ્સ પ્રોબ્લી ક્લોઝ ટુ 50% ઇવન મોર કે કમ્પ્લીટલી અસિમ્પટોમેટિક. પણ ઇનિશિયલી હોસ્પિટલમાં એડમિશન એવા લોકોના જ થતા હતા કે જે આર હાઇપોક્સ. ઇવન તમે ક્લિનિકમાં કોઈને મળવા જાઓ કે વિથ ધ ફીવર, શોર્ટનેસ ઓફ બ્રેથ, કફ, તો પ્રોબ્લી યુ વિલ બી ટોલ્ડ કે ભાઈ યુ સ્ટે એટ હોમ, બી ક્વોરન્ટીન, યુ નો યુઝ યોર સોશિયલ ડિસ્ટન્સિંગ, પીપીઈ, જો તમારે ફેસ માસ્ક અવેલેબલ હોય તો. પણ નેચરલી દે વર નોટ ગેટિંગ એડમિટેડ, કારણ કે ઇટ્સ વેરી ડિફિકલ્ટ ટુ એડમિટ ઓલ ઓફ ધેમ ઇફ ધે હેવ નો હાઇપોક્સિયા લેવલ ડાઉન ન હોય તો. એ તો એડમિટ નહોતા થતા, એટલે હોસ્પિટલ વોઝ ઓનલી ટેકિંગ કે જે લોકોનું ઓક્સિજન લેવલ ઓછું હોય. પણ એસ આઈ થિંક અમુક પ્રીવિયસ તમારા સ્પીકરે વાત કરેલી છે કે મેજોરિટી ઓફ ધેમ આર એસિમ્પ્ટોમેટિક. ધીસ ઇઝ વોટ ટિપિકલી યુ એક્સપેક્ટ કોઈ પણ વાયરલ ઇલનેસ માટે, કે વોટ સિમ્પટમ્સ ની જોઈ ટીપ ઓફ આઈસબર્ગ. કે અને હોસ્પિટલમાં જે હોય છે ઓબ્વિયસલી ઇવન મોર સિકર પેશન્ટ્સ. યસ યસ. એટલે જે 80% પેશન્ટ છે ઇન્ડિયામાં, પણ 80% માં એવું કહેવામાં આવે છે કે આઈધર નો સિમ્પટમ ઓર માઇલ્ડર સિમ્પટમ્સ, કે જસ્ટ કફ કોફ. એ ઇન્ડિયામાં હાલ સ્ટ્રેટેજી એવી છે કે ઈચ એન્ડ એવરી પર્સન શુડ એડમિટેડ. યુએસ ની અંદર તમે લોકો એ સરસ કરી રહ્યા છો કે હોમ ક્વોરન્ટાઇન, ઇવન વિડીયો કોલિંગ સાથે પણ તમે કંટ્રોલ કરી રહ્યા છો. રવિ, ખાસ બીઈંગ અ ગેસ્ટ્રો ફિઝિશિયન, જે અનકોમન જે ચિહ્નો છે કોરોનાના, એમાં ગેસ્ટ્રોને લગતા કોઈ ડાયરિયા, કોઈ એબડોમિનલ પેઇન એવા ચિહ્નો જોવા મળ્યા છે ખરા? સરસ વાત કરી નહેલભાઈ, આઈ એમ શ્યોર કે તમે સાથે વાત કરીને બધી સિસ્ટમ ના તમને બીંગ એમડી મેડિસિન, મારે બધી સિસ્ટમ ની ધ્યાન તો રાખવી જ પડશે. કે ઓબ્વિયસલી માઇનોરિટી ઓફ અ પેશન્ટ પોપ્યુલેશન, કદાચ 20-30% માં, અને નોટ ઓનલી સિમ્પટમ્સ હોય પણ તમે જો ડાયરિયલ સ્ટૂલ ચેક કરો તો એમાં વાયરલ શેડિંગ થતું હોય છે. લકીલી ધેટ્સ નોટ ધ મોડ ઇટ્સ ગેટ ટ્રાન્સમિટેડ. પણ વન્સ ટ્રાન્સમિશન તમારા નેસલ ફેરિંજિયલ રાઉટ થી થાય પછી ઇટ કેન અફેક્ટ ધ જીઆઈ ટ્રેક. અને કોમન સિમ્પટમ નોઝિયા, વોમિટિંગ, એબડોમિનલ પેઇન, ડાયરિયા. અમે થોડા કેસીસ એવા જોયેલા છે કે જેમાં તમારા લિવર ફંક્શન ટેસ્ટ ઊંચા જાય કે માઇલ્ડ પેન્ક્રિટાઇટિસ થાય, પણ ટિપિકલી એની કન્ઝર્વેટિવ ટ્રીટમેન્ટ જ હોય છે. લાઇક યુ નો મેજોરિટી ઓફ અધર સિમ્પટમ્સ અફેક્ટ હોય તો એ તમારી કન્ઝર્વેટિવ ટ્રીટમેન્ટ જ હોય છે એના જેવું. યા, વિધિન વન વીક કંટ્રોલ થઈ જ જતું હોય છે ઘણીવાર કન્ઝર્વેટિવ. જે બીજા મિત્રો જોઈન કરી રહ્યા છે એ બધાને હું ફરીથી, મેહુલ રાવલ ઇઝ અવર ક્લાસમેટ ઓલ્સો ઇઝ જોઈ, અવની બેન, દિનેશ કાકા પણ જોઈ રહ્યા છે, વેલકમ કાકા.
પરીક્ષિત આચાર્ય ઓલસો વેલકમ. બધા જ મિત્રોને હું ફરીથી જણાવી દઉં કે તમે ડીએનએસ ટોક ઇન્સ્ટાગ્રામ લાઈવમાં ડોક્ટર રવિ વાછાની, હી ઇઝ ફ્રોમ રિચમોન્ડ વર્જિનિયા, હી ઇઝ એસોસિએટ પ્રોફેસર ઇન ગેસ્ટ્રો એન્ટ્રોલોજી એન્ડ હી ઇઝ અ ડાયરેક્ટર ફોર ફેલોશિપ ઓફ ગેસ્ટ્રો એન્ટ્રોલોજી, જે ઇન્ડિયામાં ડીએમ જેવો કોર્સ હોય છે એના એ ડાયરેક્ટર છે, અને મોર દેન 15 સ્ટુડન્ટ એમના અંદરમાંથી પાસ થઈ ચુક્યા છે અત્યાર સુધી. રવિ, ખાસ કરીને ઇન્ડિયાએ જે ટાઈમલી લોકડાઉન કર્યું અને અમેરિકાએ કદાચ ત્યાં કંઈક ચૂક કરી, તો ઇન્ડિયાને એનો ચોક્કસ બેનિફિટ મળ્યો જ છે, તો આપનું શું કહેવું છે, કેટલો બેનિફિટ ઇન્ડિયામાં થયો છે આ લોકડાઉનના લીધે? ઇન્ડિયા હેઝ ડન એન એક્સેલન્ટ જોબ, આઈ કેન ટેલ યુ ધેટ. હું કાલે જ જોતો હતો સ્ટેટિસ્ટિક્સ. આઈ થિંક એઝ ઓફ યેસ્ટરડે ઇન્ડિયામાં ક્લોઝ ટુ 25,000 જેવા કેસીસ હતા. યસ, અમે યુએસની ખાલી મોર્ટાલિટી ચેક કરો તો ઇટ વોઝ મોર દેન 50,000. એટલે ઇન્ડિયાના નંબર ઓફ કેસીસ કરતા ટ્વાઇસ તમારી યુએસની મોર્ટાલિટી છે, અને ઇન્ડિયાની પોપ્યુલેશન એકચ્યુઅલી ઇઝ અ 4 times હાયર દેન યુએસ. તો ઇન્ડિયાની પોપ્યુલેશન ડેફિનેટલી ઇઝ 4 times હાયર દેન યુએસ પોપ્યુલેશન. એટલે એ તમે કોન્ટેક્સ્ટ રાખો તો ઇન્ડિયા હેઝ ડન રિયલી રિયલી અમેઝિંગ જોબ, એન્ડ આઈ એમ શ્યોર ઇટ્સ અ વેરી ગુડ પાર્ટનરશિપ બિટવીન ગવર્નર ગવર્નમેન્ટની પોલિસીસ અને really very supportive of all the measurement. Yeah, and do you think ke BCG vaccinated part je apna bada Indians no che e India ne bachavi rahyo che, being a malaria prone country India thodu prevent vadhar kari rahyo che, do you think? I have seen that study and I'm sure atyare, you know, there are a lot of things coming out fast and hard, and it's very difficult to believe ke kharekhar kai vastu, but you know, it probably may make sense. There is something that is working, you know, be it a social distancing, athwa to in general India ma we are exposed to, you know, a lot of other pathogen ke apne immunity saras thai gali hoy che ghana bada exposure. Le BCG me playing a role, but you're right ke there have been reports ke India ma ocha symptoms che athwa the mortality che eno ek karan BCG hoy sake. Yes. And what is the part of summer? Because every Indian is waiting for summer at present. દર વખતે ભારતીયો ઉનાળાની અંદર અમેરિકા જતા હતા, સ્વિટ્ઝરલેન્ડ જતા હતા, આજે બધા જ સમરની રાહ જોઈ રહ્યા છે. ખાસ કરીને 40 degree ક્રોસ ક્યારે કરે એની રાહ જોઈ રહ્યા છે. અમદાવાદમાં તો ક્રોસ થઈ પણ ગયું છે. તો ડુ યુ થિંક કે સમરના લીધે પણ પ્રિવેન્ટ થઈ જશે વાયરસથી? નો, યુ વન વુડ એક્સપેક્ટ ધેટ, રાઈટ? કારણ કે અમુક ઘણી બધી વાયરલ ઇલનેસ છે કે અમુક વાયરસની વાયબિલિટી હાયર ટેમ્પરેચરમાં ઓછી હોય છે. એટલે વન વુડ, એટલે તમે ઘણી વખત સ્ટડીઝ જુઓ તો યુ નો યુ સી ઇધર વે, પણ મેજોરિટી ઓફ સ્ટડીઝ વિલ ટેલ યુ કે ટેમ્પરેચર ગોઝ અપ કે યુ વુડ એક્સપેક્ટ. પ્રોબ્લેમ ને હેલ્પ એ છે કે આપણે ઘણી બધી ફ્લૂનું બધું આખી નેચરલ હિસ્ટ્રી કઈ રીતે બિહેવ કરે છે ખ્યાલ છે, અને કોરોનાનો ધીસ ઇઝ ધ ફર્સ્ટ ટાઈમ દેટ વી યુ નો ગેટિંગ અક્રોસ કોરોના વાયરસ. એટલે યુ ફોલો ધ કોર્સ ઓફ ઇન્ફ્લુએન્ઝા, બટ ટિપિકલી યુ વિલ એક્સપેક્ટ કે સમરમાં ઓછું ટ્રાન્સમિશન થાય. આજે ગરમી લાગી જ રહી છે કે આજે ઇટ્સ, અને ટચવુડ કે 41 degree જળવાઈ રહે. બીકોઝ વન સ્ટડી, રવિ, આઈ ઓલસો શેર વિથ યુ કે એક સ્ટડી જે અમેરિકાથી આવ્યો છે એવું કહે છે કે ભાઈ 40 degree અપ જશે તો આ વાયરસની હાફ લાઈફ છે એ કદાચ 60 seconds 1 minute થઈ જવાની છે. એટલે કદાચ 1.2 minute ની અંદર વાયરસ મરી જશે ગરમીમાં. તો ધેટ ઇઝ અ ગુડ, આઈ થિંક ઇન્ડિયા અને ઓબવિયસલી યુએસ ઇઝ ઓલસો ગેટિંગ ઇનટુ સમર, એટલે હોપફુલી વિલ બેનિફિટ ફ્રોમ ધેટ. યા. રવિભાઈ, બીજું તમે વેક્સિન વિશે શું કહેવા માંગો છો? કે વેક્સિન ને મારે ડોક્ટર ભારતી નિલાણી સાથે પણ હાર્વર્ડ યુનિવર્સિટીમાં જ કામ કરી રહ્યા છે, તો ગઈકાલે જ વાત થઈ હતી, અને સી ટોલ્ડ અસ અબાઉટ વેક્સિન કે હજી 1-1.5 વર્ષ લાગશે, ફેઝિસ ચાલી રહ્યા છે. ડુ યુ થિંક કે હજી થોડો સમય વધારે જશે વેક્સિન આવતા? ઓબવિયસલી આઈ થિંક નોટ ઓનલી ઇન્ડિયામાં, પણ આઈ એઝ્યુમ કે યુએસ, બીજા ઘણા બધા કન્ટ્રી, ઇટ્સ કાઇન્ડ ઓફ અ રેસ છે અત્યારે કે વિચ વન કમ્સ અપ વિથ ધ યુ નો ફર્સ્ટ વેક્સિન. પણ ટિપિકલી આઈ થિંક યર ટુ યર એન્ડ હાફ, કારણ કે ઓબવિયસલી ઘણી બધી એની સેફટીની ટ્રાયલ, એના ડોઝેજીસ એડજસ્ટ કરવા, એની ઇફેક્ટિવનેસ. એટલે હિસ્ટોરિકલી કોઈ પણ વેક્સિન માટે 1-1.5 વર્ષ જેવું તો થતું હોય છે, અને હોપફુલી
ઘણા બધા કન્ટ્રીઝ ધે આર ઓલસો કોલેબોરેટિંગ કે કોલેબોરેટ કરે તો કદાચ તે કેન એક્સપેડાઇટ અને આઈ એમ શ્યોર ઇન્ડિયામાં ટ્રાયલ ચાલુ થઈ ગયેલી હશે યુએસ ચાલુ થઈ ગયો છે એટલે હોપફુલી યુ નો અગેન ઇટ્સ અ મેટર ઓફ ટાઈમ પણ કદાચ એઝ મચ એઝ વી લાઈક કે આજે કે કાલે જ આવી જાય પણ ઇટ્સ ગોના પ્રોબબલી બી ઇફ નોટ એટલીસ્ટ 1 યર એટલીસ્ટ 1 યર બીકોઝ હ્યુમન માં આવ્યા પછી એના ફેઝ 1 3 4 5 4 સુધી તો ફેઝ થવાના જ અને પછી બહાર આવશે ખાસ કરીને રવિ અને ટ્રીટમેન્ટ બાબતે એચસીક્યુ નો શું રોલ છે એ પણ એક થોડો ક્લિમઝી ક્વેશ્ચન છે હું આપને કરી રહ્યો છું કે એચસીક્યુ પાછળ અમેરિકા આખું ઇન્ડિયાથી એચસીક્યુ લાવો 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 કરી રહ્યું છે પણ એચસીક્યુ નો એચ શું રોલ છે મેં એક વીક પહેલા મારા પલ્મોનરી ક્રિટિકલ કેર કરેક સાથે વાત કરેલી અને એસઓપી કગો એ લોકો હાઇડ્રોક્લોરોક્વિન યુઝ કરતા હતા પણ હવે આપણે પેલા વાત થઈ હતી કે હવે કેટલી બધી સ્ટડીઓઝ આવે છે અને યુ ડોન્ટ હેવ ઇનફ ટાઈમ ટુ રિયલી હવે વિગરસ રેન્ડમાઇઝ કંટ્રોલ ટ્રાયલ કે કામ કરે છે કે નહીં પણ અમુક હમણાં વિધિન અ વીક ઓર ટુમાં એક બે ટ્રાયલ યુએસમાંથી પબ્લિશ થયેલી છે કે ઇનફેક્ટ ઇટ્સ નોટ દેટ ઇફેક્ટિવ પણ થોડી મે ઇવન હેવ મોર ઓફ અ સાઇડ ઇફેક્ટ એટલે યા ધેટ્સ વાય યંગર પેશન્ટ હો તો સાઇડ ઇફેક્ટ મે નોટ બી એઝ રેલેવન્ટ પણ તમને ઓલ્ડર પેશન્ટ વિથ મલ્ટીપલ કોમોબિટીસ હોય તો યુ હેવ ટુ બી મોર કેરફુલ એટલે અત્યારે આઈ થિંક તમે કદાચ ખ્યાલ હશે નેહલભાઈ કે જે હાથમાં આવે બધું યુઝ કરવાનું પછી રાઈટ ઇટ્સ નહીં પણ અત્યારે તો અને લકીલી અમારી પોતાની યુનિવર્સિટીમાં દેર આર થ્રી ટ્રાયલ્સ ગોઈંગ ઓન એક તમે રેમડેસ નામની દવા સાંભળેલી હશે એન્ટાયવાયરલ એન્ટાયલ 6 આઈ વિલ નોટ બોર તમારા બધા દર્શક મિત્રોને પણ અમુક ટ્રાયલ ચાલુ છે અને રિઝલ્ટ થોડા મિક્સ છે એવું નથી કે ધેર ઇઝ વન થિંગ નો જસ્ટ એવરીવન ઇઝ લાઈક લાસ્ટ વીક આપણા જે પલ્મોનોલોજિસ્ટ છે યુએસ થી લાસ્ટ વીક ડોક્ટર ભાવિન દલાલ ઇઝ ગુડ ફ્રેન્ડ ઓફ માઇન અને આપણે કદાચ દલાલ દગલી જે અમને વાંચતા હતા તો ભાવિનભાઈ સાથે મારે લાસ્ટ વીક જ આ જ રીતે ઇન્સ્ટા લાઈવ પર વાત થઈ હતી અને ભાવિનભાઈએ પણ એ જ કહ્યું કે 50-50 છે એચસીક્યુ જેને આપ્યા અને જેને નથી આપ્યા એ બંનેની જે સ્ટડી કરી એમાં ઓલમોસ્ટ રિઝલ્ટ સેમ જ હતા એટલે એમ પણ કહી શકાય કે ઇટ્સ 50-50 રવિ ખાસ કરીને લોક હા બોલો બોલો આપણે અત્યારે એવા એન્વાયરમેન્ટમાં છીએ કે ટાઈમ ઓછો છે અને વી ઓબ્વિયસલી વોન્ટ ટુ કમ અપ વિથ સમથિંગ ધેટ વર્ક્સ એટલે થોડી કોઈ પોતાના એક્સપિરિયન્સ થી અમુક લાગે કે આ વસ્તુ કામ કરે છે અને યુ સ્ટાર્ટ યુઝિંગ ઇટ અને પછી યુ મે રિયલાઇઝ કે ઇટ મે ઓર મે નોટ વર્ક પણ અત્યારે અનફોર્ચ્યુનેટલી જસ્ટ ધ ટાઈમ્સ આર સચ કે વોટ પર થોડું રે ઓફ હોપ હોય કે ચાલે છે એન્ડ પીપલ સ્ટાર્ટ યુઝિંગ ઇટ યા અધર વ્યુઅર્સ જે પાછળથી જોઈન થયા છે બધાને હું ફરીથી કહી દઉં કે પ્રતિક દ્વિવેદી ધર્મેશ પટેલ નરેન્દ્ર પારેખ સ્નેહા ઓલ આર વોચિંગ માય યુનિક ટોક્સ ઓર ડીએનએસ ટોક અને આપણી સાથે આજે છે ડોક્ટર રવિભાઈ રવિ વચ્છાની ફ્રોમ રિચમોન્ડ વર્જિનિયા એન્ડ હી ઇઝ એસોસિએટ પ્રોફેસર ઇન ગેસ્ટ્રો એન્ટ્રોલોજી એન્ડ હી ઇઝ ઓલસો ડાયરેક્ટર ફોર ફેલોશિપ પ્રોગ્રામ રવિ ખાસ કરીને લોકડાઉન ચાલી રહ્યું છે ખાસ તો પર્સનલાઇઝ થોડો બધા જ પોતાને ગમતી એક્ટિવિટી કરી રહ્યા છે કોઈ ગીતો ગાઈ રહ્યું છે કોઈ બુક્સ વાંચી રહ્યું છે ડોક્ટર ખાનજી બે દિવસ પહેલા આવીને કહી ગયા કે હું તો આરામ કરી રહ્યો છું ઘણા લોકો કસરત કરી રહ્યા છે હેતલબેને કહ્યું એ પ્રમાણે બધા ફિટનેસ મેળવી રહ્યા છે તો વોટ ઇઝ યોર એક્ટિવિટી આપ શું કરી રહ્યા છો આઈ થિંક બધાને ખ્યાલ હશે કે ધીસ આર અનપ્રેસિડેન્ટેડ ટાઈમ અને કદાચ આવો ટાઈમ હોપફુલી પાછો ન આવે નહીં આવે એક ક્લાસમેટે વાત કરી કે ઇટ ઇઝ ટ્રુલી અ બ્લેસિંગ ઇન ડિસગાઈઝ કે તમને બધો મળે કે તમે ફેમિલી સાથે સ્પેન્ડ કરી શકો કે કદાચ લાઇફસ્ટાઇલ ઓબ્વિયસલી સચ કે ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ ફાઇન્ડ that amount of time with your kids you know be it a wife with your parents and like definitely family time is a number one priority and I'm yes. I read a lot of non fiction books and nice. Academic year it changes from July to June and typically this is the time we start planning for next year at least we get a lot of time to do all these activities that typically on top of many other activities but here you know family time reading and working on administrative duties yeah ravi tame amaro ek 1993 ni batch tame pan ena student rahela chho hu pan eno student chu to bada darshak mitro ne kahi daiye ke hu ane ravi ame BJ medical college ni andar classmate hata ane amari batch e ek video pan banayo chhe it's motivational video
આપે જોયો છે અને આપને શું લાગ્યું, વિડિયો કેવો લાગ્યો છે આપને? અવર કલીગ્સ હેવ ડન અ ફિનોમિનલ જોબ, કારણ કે બહુ શોર્ટ ટાઈમ હતો એ વિડિયો બનાવવાનો, એટલે ઓબ્વિયસલી ઇટ્સ અ ફિનોમિનલ. અને ઈવન આઉટસાઇડ વિડિયોની વાત કરીશ કે આઈ એમ ઇનક્રેડિબલી પ્રાઉડ ઓફ ઓલ અવર બેચમેટ, કે નોટ ઓનલી ધે આર ઇન ધ રિસ્પેક્ટિવ ફિલ્ડ, ધે આર રેપ્યુટેબલ ઇન અ ડિફરન્ટ ડિફરન્ટ ફિલ્ડ. અને તમે જુઓ તો there's a whole variety in our batch. Okay, there are people are really highly placed in academic institution, there are authors, they've written books, people are into music, they are singing, there are people who are really good in biking, you know, they are fitness fanatic, they are runners. તમે કોઈ પણ સ્કિલ ની વાત કરો તો you will find someone okay who is really good at this. And if you'll I'm sure as time goes on, as we all get, you know, older, we truly start appreciating આપણે એકબીજાના skills, એકબીજાના achievement. We truly enjoy કે આપણું પોતાનું જ achievement છે. And I'm sure કદાચ બધા will share the same thing as time goes on. You right, Ravi. Thank you. ખાસ કરીને net અને talented group of individuals. I feel proud to be part of that batch. યા, અને વિડિયો સરસ વાયરલ જઈ રહ્યો છે, એમ કહીએ તો કોરોના થી આગળ વધી ગયો છે, લોકો બહુ જોયો, બહુ મોટિવેટ થયા છે બધા, અને બહુ સરસ લાગે છે, ફીલિંગ પ્રાઉડ. ખાસ કરીને અમારા જે દર્શક મિત્રો છે એને એક ટેક હોમ મેસેજ શું આપશો રવિ આપ, કે વોટ ઇઝ ધ ટેક હોમ મેસેજ ફોર ધીસ લોકડાઉન ઇઝ કોરોના પીરિયડ? આઈ વુડ સે કોરોના ઇઝ રીઅલ, ઇટ્સ નોટ અનફોર્ચ્યુનેટલી હાઈપ. We figured out in a hard way. And I think kadach apda amuk tamara expert e vat kari le che ke, you know, be smart about it, don't be afraid of it. And whether we like it or not, we are in for a long haul. Please follow all your local policies. And that is true, but hopefully we can all work badha countries collaboratively to figure out the end to this. Yes. So, Ravi bhai, aap amari sathe join thaya DNS talk ma ane khub saras mahiti aapi, tame Richmond, Virginia thi time lai ane amne detail ni andar corona ne kevi rite mat karvo, corona thi kevi rite bachvu, corona na chinho thi maadi ne detail ma je mahiti aapi, khub khub aabar kharekar. Thank you very much. Thank you Nehal, it was nice to see you again. Ata Dr. Ravi Vachani mara અંગત ફ્રેન્ડ, મારા ક્લાસમેટ ફ્રોમ રિચમોન્ડ વિર્જિનિયા, અને એમને બહુ સરસ વાત કરી છે કે ફોલો ધ ગાઈડલાઇન્સ. ફ્રેન્ડ્સ, ફોલો ધ ગાઈડલાઇન્સ એ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. તમારા મગજને નહીં વાપરતા, ખાલી ગાઈડલાઇન્સ શું કે છે માનજો. લોકડાઉન છે તો લોકડાઉનમાં રહેજો, જ્યાં એક વ્યક્તિથી કામ પતતું હોય ત્યાં ચાર માણસ ના નીકળતા. જો આવું કરવામાં આવશે તો ઇન્ડિયા કોરોના સામેની જંગ લગભગ જીતી ગયું છે, અને આગામી દિવસોમાં આપણે કોરોનાને માત પણ કરીને બચાવીશું. ચોક્કસ રવિ, અગેઇન થેન્ક યુ વેરી મચ. અને ફ્રેન્ડ્સ, તમે લોકો મને જોઈ શકો છો આવતીકાલે સાંજે, આવતીકાલે મોર્નિંગ સ્કીપ થશે, આવતીકાલે સાંજે કોઈ નવા કોરોના વોરિયર્સ સાથે આ જ ટાઈમે. ટિલ ધેન, બાય બાય.